Hello friends, today we will learn the subject Thermal Engineering 1, Unit number 2 Boiler, Mounting and Accessories. Today's our topic is Boiler Draft. આગળના લેક્ચરમાં આપણે જોઈ ગયા તેમ બોઇલર એસેસરીઝમાં 3 એસેસરીઝ ઇમ્પોર્ટન્ટ છે તે મેં જણાવેલું. એર પ્રીહીટર, સુપર હીટર અને ઇકોનોમાઇઝર. તો ફ્લુ ગેસીસના પાથમાં આપણે તેના લોકેશન વિશે વાત કરીએ તો ફ્લુ ગેસીસના પાથમાં સૌપ્રથમ સુપર હીટર ગોઠવવામાં આવે છે કે જે બોઇલરમાં જનરેટ થયેલી જે વેટ સ્ટીમ છે તેને સુપર હીટેડ સ્ટીમમાં કન્વર્ટ કરે છે. ત્યારબાદ સુપર હીટર બાદ ફ્લુ ગેસીસના પાથમાં ઇકોનોમાઇઝર ગોઠવવામાં આવે છે કે જે બોઇલરમાં દાખલ થતું પાણી છે એ ગરમ કરીને દાખલ કરે છે. ત્યારબાદ ફ્લુ ગેસીસના પાથમાં ઇકોનોમાઇઝર પછી અને ચીમનીની પહેલાં એર પ્રીહીટર ગોઠવવામાં આવે છે કે જે ફર્નેસમાં દાખલ થતી હવાને ગરમ કરીને દાખલ કરે છે. હવે આપણે જોઈએ તો ફ્લુ ગેસીસ છે એ વોટરને હીટ આપે છે, ત્યારબાદ તે સુપર હીટર ફરતેથી પસાર થાય છે, ઇકોનોમાઇઝર ફરતેથી પસાર થાય છે અને એર પ્રીહીટરમાંથી પણ પસાર થાય છે. તો આ ફ્લુ ગેસીસ જે છે એ પસાર થવાનો જે દર છે તેના અનુસંધાનમાં બોઇલરના પરફોર્મન્સમાં શું ફેરફાર થઈ શકે, બરાબર? તો એના વિશે આપણે ચર્ચા કરીએ. સો બોઇલર ડ્રાફ્ટ. Boiler draft is defined as the pressure difference between absolute gas pressure at any point in a gas flow passage and the atmospheric air outside the boiler, required to maintain flow of air and exhaust gases through the boiler setting. બોઇલર ડ્રાફ્ટ છે એ એક દબાણનો તફાવત છે કે જે ફ્લુ ગેસીસના ફ્લોને મેન્ટેન કરવા માટે જરૂરી છે. હવે એ કયા બે સ્થાન વચ્ચેનો પ્રેશર ડિફરન્સ છે? બોઇલર ડ્રાફ્ટ છે એ ફર્નેસમાં જે હવાનું પ્રવેશ દ્વાર હોય છે અને જે એક્ઝોસ્ટ ગેસીસ છે એનું ચીમનીમાં જે નિકાસ સ્થાન છે એ બંને બિંદુઓ વચ્ચેના જે પ્રેશર ડિફરન્સ હોય છે કે જેના કારણે વચ્ચેના તમામ ભાગોમાંથી ફર્નેસથી ચીમની સુધી જે ફ્લુ ગેસીસ છે એના ફ્લોનું નિયંત્રણ છે એ આ બે પ્રેશરના ડિફરન્સના કારણે થાય છે. આ બંને બિંદુઓ વચ્ચેના પ્રેશર ડિફરન્સને જ આપણે બોઇલર ડ્રાફ્ટ તરીકે ઓળખીએ છીએ. હવે આ ફંક્શન ઓફ બોઇલર ડ્રાફ્ટ. ધ ફર્સ્ટ ફંક્શન ઇઝ ટુ સપ્લાય રિક્વાયર્ડ ક્વોન્ટિટી ઓફ એર ટુ ધ બોઇલર ફર્નેસ ફોર ધ કમ્બશન ઓફ ફ્યુલ. ઓકે, જરૂરી માત્રામાં બોઇલર ફર્નેસમાં હવા પૂરી પાડવા માટે નવી હવા દાખલ કરવી છે કે જેથી પ્રોપર ફ્યુલનું કમ્બશન થઈ શકે. તો તેના માટે આ પ્રેશર ડિફરન્સ હોવો જરૂરી છે, એટલે કે બોઇલર ડ્રાફ્ટ છે એ જરૂરી છે. ટુ રિમૂવ એક્ઝોસ્ટ ગેસીસ ફ્રોમ ધી બોઇલર પેસેજ ટુ મેન્ટેન ફ્લો ઓફ એર એન્ડ ગેસીસ. જે એક્ઝોસ્ટ ગેસીસ બોઇલરની અંદર છે એ પાણીને હીટ આપી દીધી, ત્યારબાદ ઇકોનોમાઇઝર, સુપર હીટર અને એર પ્રીહીટર જેવા ભાગોમાંથી પસાર થઈ અને એક્ઝોસ્ટ ગેસીસ છે આગળ વધે છે. તો એ એક્ઝોસ્ટ ગેસીસને બહાર નીકાળવા માટે પણ આ પ્રેશર ડિફરન્સ છે એ જરૂરી છે. ધેન ટુ ક્રિએટ પ્રેશર ડિફરન્સ અગેન્સ્ટ પ્રેશર લોસીસ ઇન ધી ફ્લો પેસેજીસ. આપણે વાત કરીએ એમ જે ફ્લુ ગેસીસ છે એ જુદા જુદા ભાગોમાંથી પસાર થાય છે. તો આ જે પ્રેશર લોસ થાય છે અહીંયા આપણને ફ્લો પેસેજમાં, તો એ પ્રેશર ડિફરન્સ છે એ ક્રિએટ કરવા માટે પ્રેશર લોસને સામે આ પ્રેશર ડિફરન્સ છે એ ક્રિએટ કરવો જરૂરી છે. ધેન ફોર્થ વન ઇઝ ટુ ડિસ્ચાર્જ ધ એક્ઝોસ્ટ ગેસીસ સચ ધેટ they will not be objectionable or injurious to the surrounding. સો આ થયા બોઇલર ડ્રાફ્ટની ડેફિનેશન અને ડ્રાફ્ટના ફંક્શન. નાવ લેટ અસ સી ક્લાસિફિકેશન ઓફ બોઇલર ડ્રાફ્ટ. બોઇલર ડ્રાફ્ટ ફર્સ્ટ may be classified into two parts: the natural
draft and artificial draft. Natural draft is produced by chimney and artificial draft is produced by steam jet or mechanical components. So artificial draft is further divided into two parts: steam jet artificial draft and mechanical draft. Okay, steam jet draft is further divided into two parts: induced steam jet draft and forced steam jet draft. And mechanical draft is further divided into three parts: induced mechanical draft, forced mechanical draft, and balanced mechanical draft. So this is the classification of boiler draft. Now let us start with natural draft. બોઇલર ડ્રાફ્ટ છે તેના બે પ્રકાર, નેચરલ ડ્રાફ્ટ અને આર્ટિફિશિયલ ડ્રાફ્ટ. નેચરલ ડ્રાફ્ટ ઇઝ ઓબ્ટેન્ડ નેચરલી બાય ધ યુઝ ઓફ અ ચીમની. નેચરલ ડ્રાફ્ટ છે એ ચીમનીની મદદથી નેચરલી મેળવવામાં આવે છે. એટલે કે પ્રેશર ડિફરન્સ જે અહીંયા છે એ આપમેળે મેળવવામાં આવે છે, ફોર્સફુલી મેળવવામાં આવતો નથી. ચીમની ઇઝ અ કોનિકલ શેપ વર્ટિકલ ટ્યુબ્યુલર સ્ટીલ ઓર મેશનરી ઓર કોન્ક્રીટ સ્ટ્રક્ચર હેવિંગ અ લાર્જ હાઇટ. ચીમની છે એ શું છે? તો કે એક વર્ટિકલ ટ્યુબ છે સ્ટીલની અથવા તો મેશનરી અથવા તો કોન્ક્રીટનું સ્ટ્રક્ચર ધરાવતી એક વર્ટિકલ કોનિકલ શેપ ધરાવતી ટ્યુબ છે કે જેની ઊંચાઈ ખૂબ જ વધારે હોય છે. ધ ફ્લુ ગેસીસ આફ્ટર ટ્રાન્સફરિંગ ધેર હીટ ઇન ધી બોઇલર are guided by chimney to a considerable height in the atmosphere. As chimney has a large height and is the only outlet from the boiler, it remains filled by hot flue gases. ચીમની છે એ હંમેશા હોટ ફ્લુ ગેસીસથી ભરેલી રહેશે. These exhaust gases, however, have given their heat to water in the boiler are still hotter than the boiler room air. જે ફ્લુ ગેસીસ છે એ ચીમની સુધી પહોંચી જાય છે. એ ફ્લુ ગેસીસ પોતાની હીટ છે એ વોટરને આપી દીધી હોય છે, તેમ છતાં હજી તેની અંદર હીટ છે એ બોઇલરની જે રૂમની અંદર એર હોય છે તેના કરતાં તેની હવા છે કેવી હોય છે, તેનું ટેમ્પરેચર છે તે એક્ઝોસ્ટ ગેસીસનું હજી વધારે હોય છે. રૂમની હવા કરતાં, રૂમ એર કરતાં તેનું જે ટેમ્પરેચર છે હજી કેવું હશે, વધારે હશે. ડ્યુ ટુ ધીસ ધ એક્ઝોસ્ટ ગેસીસ આર લાઇટર ઇન વેઇટ ધેન આઉટસાઇડ એર. જે એક્ઝોસ્ટ ગેસીસ છે જે ચીમનીની અંદર દાખલ થયેલા છે, જે બહારની હવા કરતાં કેવા હશે, તેની ડેન્સિટી ઓછી હશે. બહારની હવા જે છે તેનું ટેમ્પરેચર ઓછું છે એટલે કે તે ઠંડી હવા છે, અને અંદર ચીમનીની અંદર જે હવા છે, ચીમનીની હાઇટમાં જે તે હવા છે તેનું ટેમ્પરેચર ખૂબ જ વધારે છે કે જેના કારણે તેની ડેન્સિટી ઓછી હશે, અને બહાર જે ઠંડી હવા છે તેની ડેન્સિટી વધારે હશે. ડ્યુ ટુ ધીસ ધ એક્ઝોસ્ટ ગેસીસ આર લાઇટર ઇન વેઇટ ધેન આઉટસાઇડ એર એન્ડ સો લિફ્ટ્સ અપ નેચરલી ઇન ધી ચીમની. એટલે જ એ આપમેળે નેચરલી છે એ ચીમનીની અંદર ઉપર તરફ જશે. એન્ડ ફાઇનલી એસ્કેપ આઉટ ઇન ધી એટમોસ્ફિયર ફ્રોમ ટોપ ઓફ ધી ચીમની. અને છેલ્લે ચીમનીના ઉપરના ભાગમાંથી તે વાતાવરણમાં ભળી જશે. એઝ ધ ફ્લુ ગેસીસ લિફ્ટ અપ ધ ચીમની ફ્રોમ more gases from fuel bed flow towards chimney to take their place. એટલે કે જેમ ચીમનીમાંથી આ એક્ઝોસ્ટ ગેસીસ બહાર નીકળશે એમ ફર્નેસમાંથી જે જનરેટ થયેલા જે ફ્લુ ગેસીસ છે એ ઝડપથી બોઇલરમાં આગળ તરફ વધશે, અથવા તો ફર્નેસમાં જે હવા છે એ એટલા પ્રમાણમાં ફર્નેસની અંદર દાખલ થશે. એટલો જ જેટલી ચીમની દ્વારા હવા પર સેકન્ડ બહાર નીકળશે એટલી નવી હવા ફર્નેસમાં દાખલ થાય છે. ડ્યુરિંગ ધીસ પ્રોસેસ they first flow through the boiler and do the job of heating of water and produce steam. આ દરમિયાન જે આ એક્ઝોસ્ટ ગેસીસ ફર્નેસમાંથી આગળ આવે છે એ સૌ પ્રથમ તેનું કામ છે જે વોટર છે એને સ્ટીમમાં કન્વર્ટ કરવું. As flue gases flow through
boiler and then to chimney. Fresh air from outside naturally enters the boiler and help in burning of fuel and production of hot flue gases. So, in this way, a small pressure difference is naturally created between the base of chimney and the air inlet point of boiler because of density difference between hot flue gases inside the chimney and fresh colder air outside. This pressure difference is called natural draft because it is produced naturally. આ જે પ્રેશર ડિફરન્સ મળે છે તે નેચરલ ડ્રાફ્ટ તરીકે ઓળખાય છે કારણ કે તે નેચરલી મેળવવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ ચીમનીની અંદર જે હોટ ફ્લુ ગેસીસ હોય છે તેની ડેન્સિટી ઓછી હોય છે. ઓકે, અને તેટલી જ હાઇટમાં જે ઠંડી હવા હોય છે તેટલી જ હાઇટમાં અહીંયા તમે જોઈ શકો છો કે આ ચીમનીની જે હાઇટ છે તેટલી હાઇટમાં જે એક્ઝોસ્ટ ગેસીસ છે તેનું ટેમ્પરેચર વધારે છે, તેની ડેન્સિટી ઓછી હોય છે, જ્યારે બહારના ભાગમાં તેટલી જ હાઇટમાં જે ઠંડી હવા છે તેની ડેન્સિટી વધારે છે. ઓકે, સો અહીંયા તમે જોઈ શકો છો કોલમ ઓફ કોલ્ડ એટમોસ્ફિયરિક એર ઇઝ capital H and this height is measured from the great level. This height is measured from the great level. Capital H is the height of cold column, cold air. Okay, and the height of chimney or column of hot gases is H, capital H plus small h. Okay, hot flue gases આટલી હાઇટમાં જે ઠંડી હવા છે તેનું જેટલું વજન થાય તેટલું જ વજન ધરાવતી જે ગરમ હવા છે તેની હાઇટ કેવી થશે? વધારે, કારણ કે ગરમ હવાની ડેન્સિટી ઓછી છે. ઓકે, સો આ જે ડિફરન્સ છે અહીંયા તમે જોઈ શકો છો કોલમની હાઇટમાં, કોલ્ડ એર કોલમ અને હોટ એર કોલમની હાઇટનો જે ડિફરન્સ છે આ પ્રેશર ડિફરન્સ છે એ ડ્રાફ્ટ તરીકે ઓળખાય છે. અહીંયા તમે જોઈ શકો છો એસ્ટિમેટ ધ હાઇટ એન્ડ ડાયામીટર ઓફ ચીમની, કોલ્ડ એર કોલમ, હોટ ગેસ ઇનસાઇડ ધ ચીમની, ગ્રેટ લેવલ. નેચરલ ડ્રાફ્ટ ઇઝ ઇક્વલ ટુ ડિફરન્સ ઓફ પ્રેશર ડ્યુ ટુ કોલ્ડ એર કોલમ એન્ડ હોટ ગેસ કોલમ. Then artificial draft. When the draft is produced by some external agent, mechanical fan or blower, or by steam jet itself, it is called artificial draft. જ્યારે આ ડ્રાફ્ટ છે અથવા તો પ્રેશર ડિફરન્સ છે એ કોઈ મિકેનિકલ પાર્ટ જેવા કે ફેન અથવા તો બ્લોવર અથવા તો સ્ટીમ જેટની મદદથી આ પ્રેશર ડિફરન્સ મેળવવામાં આવે તો તે આર્ટિફિશિયલ ડ્રાફ્ટ તરીકે ઓળખાય છે. ઇન મોડર્ન commercial boilers, more value of draft is required to increase the heat transfer coefficient and hence the thermal efficiency. So artificial draft is must to use to overcome the flow resistance offered by large flue passages. Now forced draft. આર્ટિફિશિયલ ડ્રાફ્ટમાં મિકેનિકલ ડ્રાફ્ટ જે છે તેના ફરીથી 3 પ્રકાર પડે છે: ફોર્સ ડ્રાફ્ટ, ઇન્ડ્યુસ ડ્રાફ્ટ અને બેલેન્સ ડ્રાફ્ટ. તો સૌ પ્રથમ આપણે જોઈએ ફોર્સ ડ્રાફ્ટ વિશે. ઇટ ઇઝ અ પોઝિટિવ પ્રેશર ડ્રાફ્ટ. ફોર્સ ડ્રાફ્ટ છે એ પોઝિટિવ પ્રેશર ડ્રાફ્ટ છે. ધ ફેન કે જેમાં જે ફેન છે, ધ ફેન ઇઝ ઇન્સ્ટોલ્ડ એટ ધી બેઝ ઓફ ધી બોઇલર. ફેન છે એને ફર્નેસમાં હવાનું જે પ્રવેશ દ્વાર છે ત્યાં ગોઠવવામાં આવે છે. The fan is installed at the base of the boiler before grate, which forces the outside air through fuel bed, furnace and air preheater, and then flue gases through flue passage, economizer, etc. Okay? જે બોઇલર સેલ છે તેના ફર્નેસના હવાના પ્રવેશદ્વાર પાસે જો ફેન મૂકવામાં આવે તો ફોર્સ ડ્રાફ્ટ કહેવાય છે.
તેથી મળતા જે પ્રેશર ડિફરન્સને ફોર્સ ડ્રાફ્ટ તરીકે ઓળખાય છે. અને આ ફર્નેસના હવાના પ્રવેશ દ્વાર પાસે મૂકેલા ફેન અથવા બ્લોવરની મદદથી જે એક્ઝોસ્ટ ગેસીસ છે સૌપ્રથમ ફર્નેસમાં ફ્લુ ગેસીસ જે જનરેટ થાય છે દહન દરમિયાન, તે ફ્લુ ગેસીસ ફર્નેસમાંથી અલગ અલગ ભાગો જેવા કે એર પ્રીહીટર, ઇકોનોમાઇઝર વગેરે જગ્યાઓથી પસાર થઈ અને આગળ ચીમની સુધી પહોંચશે. The enclosure for the furnace has to be very tightly sealed so that gases from the furnace do not leak out in the boiler house. Then induced draft. જેમ અગાઉ આપણે જોયું ફોર્સ ડ્રાફ્ટમાં જે ફેન, મિકેનિકલ ફેન અથવા તો બ્લોવર મૂકવામાં આવે તે બોઇલરમાં હવાનું જે પ્રવેશદ્વાર અથવા તો બોઇલરના નીચેના ભાગમાં ગોઠવવામાં આવે છે અને ત્યાંથી ફોર્સફુલી તેને આગળ તરફ ધકેલી અને જે ફ્લુ ગેસીસનો ફ્લો જાળવવો જરૂરી છે તે જળવાય છે. હવે આપણે વાત કરીએ ઇન્ડ્યુસ્ડ ડ્રાફ્ટ વિશે. તો ઇન ધીસ સિસ્ટમ અ ફેન ઓર બ્લોવર ઇઝ લોકેટેડ એટ ઓર નિયર ધ બેઝ ઓફ ધી ચીમની. અહીંયા જે ફેન અથવા બ્લોવર છે એ ચીમનીના બેઝમાં ગોઠવવામાં આવે છે. વિચ ક્રિએટ્સ અ પાર્શિયલ વેક્યુમ ઇન ફર્નેસ એન્ડ ફ્લુ પેસેજીસ. તે ફેન છે એ બોઇલરમાં જે ફ્લુ ગેસીસ પસાર થાય છે અંદરના ભાગમાં તેને ખેંચી અને ચીમનીમાં દાખલ કરે છે, જેના કારણે બોઇલરની અંદર વેક્યુમ જેવું ક્રિએટ થાય છે. Thus, the air and flue gases are drawn through the boiler due to comparatively higher pressure of outside air. It is convenient to produce induced draft and, like in forced draft, any type of fan blower may be used. ઇન્ડ્યુસ્ડ ડ્રાફ્ટ કે ફોર્સ ડ્રાફ્ટ છે જનરેટ કરવા માટે કોઈ પણ પ્રકારના ફેન અથવા બ્લોવર છે વાપરી શકાય છે. Then third type is balanced draft. Mechanical draft no third type balanced draft. It is a combination of forced and induced draft. આ છે એ ફોર્સ્ડ અને ઇન્ડ્યુસ્ડ ડ્રાફ્ટનું કોમ્બિનેશન છે. અહીંયા જે ફેન છે એ બંને જગ્યાએ ગોઠવવામાં આવે. ઓકે, જે બોઇલરમાં હવાનું પ્રવેશદ્વાર છે ત્યાં પણ એક ફેન ગોઠવવામાં આવે અને ચીમનીમાં જે બેઝ છે ત્યાં પણ એક ફેન ગોઠવવામાં આવે. તો ઇન્ડ્યુસ્ડ અને ફોર્સ ડ્રાફ્ટનું જે આ મિક્સચર છે તે બેલેન્સ ડ્રાફ્ટ તરીકે ઓળખાય છે. ફોર્સ ડ્રાફ્ટ ફેન ઓવરકમ્સ ધ રેઝિસ્ટન્સ ઇન ધી એર પ્રીહીટર એન્ડ ગ્રેટ. ઇન્ડ્યુસ્ડ ડ્રાફ્ટ ફેન ઓવરકમ્સ ડ્રાફ્ટ લોસીસ થ્રુ ધ બોઇલર, economizer and connecting flue passages, etc. Depending on the type of fuel burnt and type of boiler, the fan or blower used may be of any type as radial or axial, etc. એટલે કે રેડિયલ અથવા તો એક્સિયલ કોઈ પણ ટાઈપનું ફેન અથવા તો બ્લોવર છે એ કયું ફ્યુલ વપરાય છે અને તેનું દહન થાય છે કઈ રીતે તે મુજબ તે ફેન છે એની ડિઝાઇન નક્કી કરી શકાય. Now, advantages of mechanical draft. It is more economical and its control is easy. Then, desired value of draft can be produced by mechanical means, which cannot be produced by means of natural draft. નેચરલ ડ્રાફ્ટની મદદથી જોઈતો આપણે જે ફ્લુ ગેસીસનો ફ્લો છે એ મેળવી શકાતો નથી, પણ મિકેનિકલ ડ્રાફ્ટ છે એની મદદથી જરૂરિયાત મુજબ સ્ટીમ એક્ઝોસ્ટ ગેસીસનો ફ્લો છે તમે એને કંટ્રોલ કરી શકો છો. It increases the rate of combustion by which low grade fuel can also be used. મિકેનિકલ ડ્રાફ્ટના કારણે જે કમ્બશન રેટ છે તેમાં વધારો થાય છે, જેથી આપણે લો ગ્રેડ કોલસો છે અથવા તો ફ્યુલ છે એ પણ આપણે વાપરી શકીએ છીએ. Then it reduces the smoke level and increase the heat transfer coefficient on flue gases side, thus increase the thermal efficiency of boiler. It saves the energy and the heat of flue gases can be best utilized by it. Now, disadvantages of mechanical draft. Initial cost of mechanical draft system are high.
મિકેનિકલ ડ્રાફ્ટ સિસ્ટમની ઇનિશિયલ કોસ્ટ છે એ થોડી વધારે હોય છે. રનિંગ કોસ્ટ ઇઝ ઓલ્સો હાઈ due to requirement of electricity, but that is easily compensated by the saving in fuel consumption. Maintenance cost is also on higher side. Noise level of boiler is also high due to noisy fan and or blower, etc. Now, steam jet draft. It is a very simple and easy method of producing artificial draft without the need of an electric motor. Steam under pressure is available in the boiler. When a small portion of steam is passed through a jet or nozzle, pressure energy converts to kinetic energy and steam comes out with a high velocity. This high velocity steam carries along with it a large mass of air or flue gases and makes it to flow through boiler. Steam jet is directed towards a fixed direction and carries all its energy in kinetic form. It creates some vacuum in its surroundings and so attracts the air of flue gases either by carrying along with it. Thus, it has the capacity to make flow of the flue gases either by carrying or inducing towards chimney. અહીંયા તમે જોઈ શકો છો કે જે સ્ટીમ જેટ છે, ઇન્ડ્યુસ્ડ સ્ટીમ જેટ, ફોર્સ્ડ સ્ટીમ જેટ હોય તો તેમાં જે સ્ટીમ જેટ છે તેને અહીંયા ગોઠવવામાં આવે છે ફર્નેસ તરફના ભાગમાં. જ્યારે ઇન્ડ્યુસ્ડ સ્ટીમ જેટ ડ્રાફ્ટ છે તેમાં જે સ્ટીમ નોઝલ છે તેને અહીંયા ગોઠવવામાં આવે છે. એઝ એ એક્ઝામ્પલ યુ કેન સે ઇટ ઇઝ અ સ્મોક બોક્સ ઓર નાવ. અહીંયા સ્ટીમ નોઝલ ગોઠવવામાં આવે તો કાઇનેટિક એનર્જીનું, પ્રેશર એનર્જીનું કાઇનેટિક એનર્જીમાં કન્વર્ઝન થાય છે. બરાબર. તો આ સ્ટીમ જેટ દ્વારા જે સ્ટીમ બોઇલરમાં જનરેટ થયેલી સ્ટીમ અહીંયાથી દાખલ કરવામાં આવે તો તે જે ઓલરેડી એક્ઝોસ્ટ ગેસીસમાંથી મેક્સિમમ હીટ એબ્ઝોર્બ થઈ ગયેલી છે તે એક્ઝોસ્ટ ગેસીસને બહાર રિમૂવ કરે છે. Forced steam jet draft. Steam from the boiler after having been throttled to a gauge pressure of 1.5 to 2 bar is supplied to the jet or nozzles installed in S-pit. S-pitમાં ઇન્સ્ટોલ થયેલી જે નોઝલ છે, steam from the boiler after having been throttled to a gauge pressure of 1.5 to 2 bar is supplied to nozzles installed in S-pit. S-pitમાં જે ઇન્સ્ટોલ થયેલી નોઝલ છે તેને 1.5 થી 2 બાર જેટલું પ્રેશર ધરાવતી સ્ટીમ છે સપ્લાય કરવામાં આવે છે. The steam emerging out of nozzles with a great velocity drags air along the fuel bed, furnace, flue passage and then to the chimney. Here, steam jet is forcing the air and flue gases to flow through boiler. Hence, it is forced steam jet draft. અહીંયા જે સ્ટીમ જેટ છે એનાથી ફોર્સફુલી આ ફ્લુ ગેસીસને આગળ વધારવામાં આવે છે જેથી આ એક આર્ટિફિશિયલ ડ્રાફ્ટ છે. ઇન્ડ્યુસ્ડ સ્ટીમ જેટ ડ્રાફ્ટ કે જેમાં ફેન છે તેને બોઇલરની ફર્નેસની નજીક અથવા તો શરૂઆતમાં જ્યાંથી જે એક્ઝોસ્ટ ગેસીસ છે દાખલ થાય છે ત્યાં ગોઠવવામાં આવે છે. The jet of steam is diverted into smoke box or chimney. જે સ્ટીમની જેટ છે તેને સ્મોક બોક્સ અથવા ચીમનીમાં ડાયવર્ટ કરી દેવામાં આવે છે. The kinetic head of steam is high but static head is low. It creates a partial vacuum which draws the air through the grate, S-pit, flues and then to motor box and chimney. This type of arrangement is employed in locomotive boilers.
Here, steam jet is sucking the flue gases through boiler, so it is induced steam jet draft. Now let us see some advantages. It is quite simple and cheap. It is quite simple and cheap. It has the capability of using low grade fuels. It has આપણે લો ગ્રેડ છે ધરાવતું ફ્યુલ છે એ પણ વાપરી શકીએ છીએ. ઇટ ઓક્યુપાઇઝ વેરી લેસ સ્પેસ. તે ખૂબ જ ઓછી જગ્યા રોકે છે. ઇનિશિયલ કોસ્ટ ઇઝ ઓલ્સો લો એન્ડ મેન્ટેનન્સ કોસ્ટ ઇઝ ઓલ્સો લો. Exhaust steam from steam engine or turbine can be used easily in steam jet draft. Now disadvantages. It can operate only when some steam is generated. જ્યારે થોડી સ્ટીમ જનરેટ થઈ ગઈ હોય તો ત્યારબાદ જ આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ પ્રેશર ડિફરન્સ મેઝર કરવા માટે. ડ્રાફ્ટ પ્રોડ્યુસ્ડ ઇઝ વેરી લો. અહીંયા જે ડ્રાફ્ટ પ્રોડ્યુસ થાય છે ખૂબ જ ઓછો હોય છે. ડ્રાફ્ટ લોસીસ. Loss due to frictional resistance offered by flue gas passage to the flow of flue gases. Loss due to bends in gas flow circuit which also offer flow resistance. Loss due to friction head in grate economizer and superheater, etc. Loss due to flow resistance offered by chimney. ચીમનીના કારણે જે ફ્લોને રેઝિસ્ટન્સ લાગે છે. લોસ ડ્યુ ટુ ઇમ્પાર્ટિંગ સમ વેલોસિટી ટુ ફ્લુ ગેસીસ. ફ્લુ ગેસીસને થોડું વધારે ઝડપથી આગળ વધારવા માટે which is required to increase heat transfer in boiler and also to throw away the flue gases from chimney. So આ થયા ડ્રાફ્ટના જુદા જુદા લોસીસ. થેન્ક યુ.